ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય પોથી પાના નંબર 30. સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, તમે આ પાઠ્યપુસ્તકના પાના નંબર 30 સુધી પ્રશ્નોના જવાબ, ગ્રામર બધું પૂર્ણ કર્યું હશે. હવે આપણે એની પ્રવૃત્તિ જોઈએ. છાપામાં આવતા હાસ્યલેખો વાંચી અંક બનાવી વર્ગમાં રજૂ કરો. મીન્સ તમારા ઘરે જે બાળકોની પૂર્તિ આવે છે, હવે ગુજરાતી જે ન્યૂઝપેપર આવે છે કે ઇંગ્લિશ ન્યૂઝપેપર આવે, એની અંદરથી હાસ્યલેખક એ હાસ્યલેખ જે કયા કયા છે, જે કોમેડી, જે હસવું આવે તેવા લેખો દર રવિવારની પૂર્તિમાં, શનિવારના પેપરમાં, એ પ્રમાણે ગુજરાતી પેપરોમાં આવતા હોય છે. એ કટ કરવાનું, એનું કલેક્શન કરવાનું છે. લગભગ 5 હાસ્યલેખકો તમારે કલેક્શન કરવાના અને વર્ગમાં રજૂ કરવાના જ્યારે તમારો વારો આવે ત્યારે. અને પાઠનું નાટ્ય રૂપાંતરણ મીન્સ આ જે પાઠ આપણો જે શરદીનો તાપેવાળો જે પાઠ છે, એની અંદર કયા બે પાત્ર છે? તો કે ભાઈ એક જ્યોતિન્દ્ર દવે લેખક પોતે છે અને એક ગૃહસ્થ સજ્જન છે. તો આ બે પાત્રના ડાયલોગ તમારે લખવાના. ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચમાં કેવી રીતે લખતા હોય કે ભાઈ જ્યોતિન્દ્ર દવે, તો એનું વાક્ય લખવાનું, બરાબર. પછી આ છે સદગૃહસ્થ, તો તેનું વાક્ય લખવાનું. આ પ્રમાણે ડ્રામેટાઇઝેશન તમારી રીતે કરી શકો છો. એ કમ્પલસરી ક્વેશ્ચન નથી. હવે આપણે જઈશું પાના નંબર 32 ઉપર. ખૂબ ઇઝી પ્રશ્ન છે. પ્રવૃત્તિ નંબર 2, ચિત્ર જોવાના છે. ચિત્ર જોઈને ખાલી જગ્યાના જે શબ્દ છે તે પસંદ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જુઓ, બરાબર, એકદમ નાના બાળક જેવું કાર્ય છે આ. કે વાંદરો કેળું ખાય છે, ઝાડ નીચે કૂતરો અને બિલાડું સૂતા છે, સિંહ પાંજરામાં પૂરાયો છે, બરાબર, છોકરો અને છોકરી રસ્તા પર ચાલી રહ્યા છે, ટેબલની ઉપર ટોપલીમાં સફરજન છે, બતક પાણીમાં તરે છે. પણ આ જે છે તે ઉપર શબ્દો આપ્યા છે, આ શું છે? સંજ્ઞા છે. સંજ્ઞા એટલે શું? નાઉન. હવે આપણે પાઠ્યપુસ્તકનું પાના નંબર 26, જે ભાષા સજ્જતા જે બાકી હતું તે આપણે જોઈએ કે એમાં પણ સંજ્ઞા શબ્દ આવ્યો છે. કે ભાઈ ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. હિમાલય સૌથી ઊંચો પર્વત છે. આ જે બધા વાક્યો આપેલા છે એની અંદર કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે. ઓળખ સૂચવતા આવા શબ્દોને સંજ્ઞા કહેવાય છે. સંજ્ઞા એટલે શું? નાઉન. ઇંગ્લિશમાં જેને નાઉન કહો છો તે નાઉન. ટાઈપ્સ ઓફ નાઉન. કયા કયા ટાઈપ્સ ઓફ નાઉન હતા? બરાબર, કોમન નાઉન, પ્રોપર નાઉન, એબ્સ્ટ્રેક્ટ નાઉન, મટીરિયલ નાઉન. એ ઇંગ્લિશ છે એ તમારે અહીંયા સેમ ગુજરાતીમાં સમજવાનું છે. નાઉન એટલે સંજ્ઞા. નેમ ઓફ પર્સન, પીપલ, બરાબર, એનિમલ્સ, બર્ડ્સ, થિંગ્સ, ફિલિંગ્સ, ધીસ આર કોલ્ડ નાઉન. તો એ જ વસ્તુ કોમન નાઉન એટલે શું? જાતિ દર્શાવતું, સમગ્ર જાતિ. પર્વત, દાંતણ, પક્ષી, તો આ બધું શું થયું? જાતિ બતાવે છે. શિક્ષક, વિદ્યાર્થી, પટાવાળાઓ, તો એ બધું શું છે? જાતિ દર્શાવે છે. એને આપણે કહીશું કોમન નાઉન. બરાબર. વ્યક્તિ, તમારું નામ છે ગાંધીજી, હિમાલય, ગંગા, બરાબર, કૂતરાનું કોઈ નામ છે કે ભાઈ ચિંટુ, તો ભાઈ તો તે જે છે તે પ્રોપર નામ કહીશું ગુજરાતીમાં. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા. અને ફિલિંગ્સ, ગુસ્સો, ઈર્ષ્યા, અસત્ય, સત્ય, બરાબર, જેને આપણે ટચ નથી કરી શકતા, બરાબર, જે ફિલિંગ્સ છે તમારી, ઇમોશન, તે આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે કે ગુજરાતીમાં ભાવવાચક સંજ્ઞા કહીશું. બરાબર. અને મટીરિયલ નાઉન એટલે જે ખાવા પીવાની વસ્તુ છે, ઘી, તેલ, ગોળ, ખાંડ, બરાબર, એ બધી જે વસ્તુ છે તેને આપણે મટીરિયલ નાઉન એટલે દ્રવ્યવાચક સંજ્ઞા કહીશું. સંજ્ઞાના 4 પ્રકાર છે. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા અને દ્રવ્યવાચક સંજ્ઞા. હવે આ જે વાક્યમાં સંજ્ઞા એટલે સંજ્ઞા છે તેને અંડરલાઇન કરવાની છે. ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો તો ગાંધીજી સંજ્ઞા થઈ. કઈ સંજ્ઞા થઈ ગાંધીજી? તો ભાઈ પ્રોપર નાઉન એટલે વ્યક્તિવાચક સંજ્ઞા. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોર સંજ્ઞા થઈ. બરાબર. રાષ્ટ્રીય એ પણ સંજ્ઞા થઈ. પક્ષી એ પણ સંજ્ઞા થઈ. રાષ્ટ્રીય ભાવવાચક સંજ્ઞા, પક્ષી જાતિવાચક સંજ્ઞા, મોર વ્યક્તિવાચક સંજ્ઞા. હિમાલય સૌથી ઊંચો પર્વત છે, પર્વત જાતિવાચક સંજ્ઞા અને હિમાલય તમારું વ્યક્તિવાચક થઈ. સત્યનું હંમેશા વિજય થાય. સત્ય ભાવવાચક સંજ્ઞા થઈ. લીમડાનું દાંતણ, લીમડો શું બતાવે છે? વ્યક્તિવાચક. દાંતણ જાતિવાચક સંજ્ઞા અને ઉત્તમ ભાવવાચક સંજ્ઞા.
એટલે આ પ્રમાણે તમને અંડરલાઇન ધ નાઉન પણ આવડે છે અને એને રેકગ્નાઇઝ કરતાં પણ ટાઈપ્સ ઓફ નાઉન પણ આવડે છે. એ જ વસ્તુ અહીંયા ગુજરાતીમાં છે. બરાબર. હવે આપણે એની સ્વાધ્યાય પોથીનું પાના નંબર 33 ઉપર જઈશું. આ જે ઉપર અહીંયા જે બધી સંજ્ઞા આપી છે તેવી જ સંજ્ઞા બરાબર આ વાક્યમાંથી લેવાની છે અને કોષ્ટકને યોગ્ય ખાનામાં ગોઠવો. આ જે સંજ્ઞા છે એને એકોર્ડિંગ ટુ ધ ટેબલ તમારે એરેન્જ કરવાની છે. એમાં નેમ ઓફ ધ પર્સન અહીંયા લેવાના છે. પશુ પંખી અને જીવજંતુના નામ જે કોમન જે એમાં આવશે, જાતિવાચક નામમાં આવશે તમારા. આ પણ વનસ્પતિ છે. જે પદાર્થોના નામ, વનસ્પતિ એટલે પ્લાન્ટ, પદાર્થોના નામ એટલે થિંગ્સ, નેમ ઓફ ધ થિંગ્સ, અને લાગણી અને ભાવ એટલે ફિલિંગ્સ. હવે અહીંયા તમે જિજ્ઞાસા, નિષ્ઠા, કોઈ છોકરીના નામ તરીકે તમે લેતા હો તો તેને મનુષ્યના નામમાં લખાય, પણ જિજ્ઞાસા એટલે ક્યુરિયોસિટી, નિષ્ઠા એટલે ઓનેસ્ટી, તો તે તમારું અહીંયા ભાવવાચક સંજ્ઞામાં પણ તમે લઈ શકો છો. તો તમે કયા સંદર્ભમાં વાક્યમાં લીધું છે એ પ્રમાણે એ તે એકોર્ડિંગ ગોઠવાય. પલાસ એટલે કેસુડાના ફૂલ હોય છે તે. એવી રીતે અહીંયા મગ એટલે મટીરિયલ નાઉન પણ થશે. અને મંજિલ એટલે રસ્તો, એ પણ તમે અહીંયા કોઈ વ્યક્તિના નામમાં પણ લઈ શકાય, કોઈનું નામ પણ મંજિલ હોય છે અને કોઈ વસ્તુનું નામ પણ છે. એ પ્રમાણે પણ તમે ગણી શકો છો. તો પ્રવૃત્તિ 3 તમે સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ કરશો. બરાબર. હવે તમને સંજ્ઞા વિશે કોઈ ડાઉટ રહેશે નહીં. આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. આવજો.